નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલમાં આપને હાર્દિક સ્વાગત છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આપણે હવેના જે લેક્ચરમાં ઉત્પાદન ખર્ચનું વર્ગીકરણ વિશે ભણીશું। तो विद्यार्थी मित्रों, उत्पादन खर्चना वर्गीकरण मुख्य बे प्रकार से टूंका गाळानुं उत्पादन अने लांबा गाळानुं उत्पादन खर्च। आना मुख्य केटला प्रकार? बे। तेमां पहेलो हशे टूंका गाळानुं उत्पादन खर्च अने बीजुं आवशे मित्रों लांबा गाळानुं उत्पादन। तो विद्यार्थी मित्रों, तमने खबर के टूंका गाळानुं उत्पादन खर्च अने लांबा गाळानुं उत्पादन खर्च बराबर। अब टूंका गाळाना उत्पादन खर्चमां स्थिर खर्च अने अस्थिर, आना पण बे भाग पड़शे, एक स्थिर खर्च अने बीजो अस्थिर खर्च। तो विद्यार्थी मित्रों, ध्यान आपजो के उत्पादन खर्चना वर्गीकरण बे प्रकार में टूंका गाळानुं उत्पादन खर्च अने लांबा गाळानुं उत्पादन खर्च। और टूंका गाळानुं उत्पादन खर्च स्थिर खर्च अने अस्थिर खर्च। और स्थिर खर्चमां सरेराश स्थिर खर्च अने अस्थिर खर्चमां सरेराश अस्थिर खर्च। तो एमांनो आपणे स्थिर खर्च विषे आपणे अभ्यास करीशुं। तो ध्यान राखજો મિત્રો, स्थिर खर्च। स्थिर खर्च कोने कहेवामां आवे छे? तो ध्यान राखજો, समयना टूंका गाळामां उत्पादनનું પ્રમાણ વધે ઘટે કે શૂન્ય થાય, પરંતુ ખર્ચમાં કોઈ ફેરફાર થતો ન હોય તેવા ખર્ચને स्थिर खर्च कहे छे। ध्यान राखજો મિત્રો કે स्थिर खर्च कोने कहे? કે સમયના ટૂંકા ગાળામાં ઉત્પાદનનું પ્રમાણ વધે ઘટે કે શૂન્ય થાય પરંતુ ખર્ચમાં કોઈ ફેરફાર ન થાય તેવા ખર્ચને स्थिर खर्च કહે છે। स्थिर खर्चને ઓવરહેડ પણ કહે છે। टूंका गाळाना स्थिर खर्चने फरीथी एक व्याख्या, स्थिर खर्च એટલે શું? मोस्ट टाइम प्रश्न पूछाय કે સમયના ટૂંકા ગાળામાં ઉત્પાદન પ્રમાણ વધે ઘટે કે શૂન્ય થાય પરંતુ ખર્ચમાં કોઈ ફેરફાર થતો ન હોય તેવા ખર્ચને स्थिर खर्च કહે છે। ટૂંકા ગાળામાં स्थिर खर्चને ઉત્પાદનના પ્રમાણ સાથે કોઈ સંબંધ હોતો નથી। स्थिर खर्चમાં કાયમી સ્ટાફનું વેતન, कारखानाનું મકાન ભાડું, મિલકત, વ્યવસાય વેરો, લાયસન્સ ફી, મૂડી ઉપરનું વ્યાજ, વીમાનું પ્રીમિયમ વગેરેનો સમાવેશ થાય છે। કે સ્થિર ખર્ચમાં શાનો સમાવેશ થાય? તો સ્ટાફનું કાયમી સ્ટાફનું વેતન, મકાન, કારખાનાના મકાનનું ભાડું, મિલકત, વ્યવસાય વેરો, લાયસન્સ ફી, મૂડી ઉપરનું વ્યાજ, વીમા પ્રીમિયમ વગેરેનો સમાવેશ છે। સ્થિર ખર્ચની અનુસૂચિ આપણે જોઈએ કે स्थिर खर्च છે એની અનુસૂચિ કઈ રીતે તૈયાર થાય તો આપણે જોઈએ। ધ્યાન આપજો મિત્રો, આયો એક દોરો છું કોઠો, એની અનુસૂચિ દ્વારા આપણે સમજીએ। તો વિદ્યાર્થી મિત્રો, આટલા ખબર પડી ગયા કોઠા દ્વારા स्थिर खर्चની અનુસૂચિ આપણે સમજીએ। स्थिर खर्च व्याख्या जो उत्पादनનું પ્રમાણ એકમમાં કુલ સ્થિર ખર્ચ રૂપિયા બરાબર। 1 2 3 4 5 6 1 2 3 4 5 6 0
સ્થિર ખર્ચ ધ્યાન રાખજો મિત્રો. દસ 20 30 40 સ્થિર ખર્ચ રૂપિયા. સ્થિર ખર્ચ 20 40 60 80 100 120. હવે ધ્યાન રાખજો. 10 એ કેટલું છે? 0 એ 100. બરાબર. પછી 10 એ 20 20 એ 20 30 એ 20 40 એ 20 50 એ 20. ધ્યાન રાખજો મિત્રો. આ જે ખર્ચ થાય TFC કુલ સ્થિર ખર્ચ. અને શું કહેશે મિત્રો? TFC કુલ સ્થિર ખર્ચની રેખા. ધ્યાન રાખજો મિત્રો ખાસ. A B C D E. હવે ધ્યાન રાખજો સ્થિર ખર્ચ એટલે બધે સ્થિર જ. જો 0 હતો તો જે 10 છે, ઉત્પાદનનું પ્રમાણ 10 એકમ છે, સ્થિર ખર્ચ 100 છે. ઉત્પાદનનું પ્રમાણ 20 એકમ છે, સ્થિર ખર્ચ 100 છે. ઉત્પાદન ખર્ચ 30 એકમ છે તો સ્થિર ખર્ચ કેટલો છે? 100. એ રીતે બધા ઉત્પાદન ખર્ચ 50 એકમ છે તો તેનો સ્થિર ખર્ચ 100 છે. હવે ધ્યાન રાખજો કે અનુસૂચિમાં દર્શાવ્યા પ્રમાણે પેનનું ઉત્પાદન 0 હોય કે 10 હોય કે 20 હોય 30 હોય 40 હોય 50 એકમ જેટલું વધે, પરંતુ ઉત્પાદન ખર્ચ દરેકનું કેવું રહેશે? એક સરખું રહે છે. એટલે કે 100 રૂપિયા રહે છે, જે સ્થિર છે. આવા ખર્ચને કઈ કહેવાય છે મિત્રો? સ્થિર ખર્ચ કહેવાય છે. અહીં ઉત્પાદનનું પ્રમાણ બદલાય છે પરંતુ ખર્ચ બદલાતો નથી. અહીં શું થાય છે મિત્રો? ઉત્પાદનનું પ્રમાણ બદલાય છે પણ તેમાં ખર્ચ બદલાતો નથી. એટલે તેને શું કહેવામાં આવશે? ઉત્પાદન, જેને કુલ સ્થિર ખર્ચ કહે છે. હવે આકૃતિમાં રજૂઆત કે આકૃતિમાં OX ધરી પર ઉત્પાદનનું પ્રમાણ અને OY ધરી પર ખર્ચ રૂપિયામાં દર્શાવેલ છે. જ્યારે આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઉત્પાદન 0 હોય, 10 એકમ હોય, 20 એકમ હોય, 30 એકમ હોય, 40 હોય કે 50 એકમ, પણ જે ખર્ચની રકમ છે ફક્ત કેટલી છે? 100 રૂપિયા જેટલી સ્થિર રહે છે. આમ આકૃતિમાં કુલ સ્થિર ખર્ચની જે રેખા છે એ પાયાની ધરીને સમાંતર રહેશે. એટલે કે આખું સ્થિર ખર્ચ કેવું રહેશે? એક સરખું રહે છે. કે જે કુલ સ્થિર ખર્ચની રેખા છે એ પાયાની ધરીને કેવું રહેશે મિત્રો? સમાંતર રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને સ્થિર ખર્ચ એટલે શું, સ્થિર ખર્ચની આપણે આકૃતિ દ્વારા આખી સમજૂતી જોઈ. પરીક્ષામાં પૂછાય કે ઉત્પાદન ખર્ચ, એમાં કોઈ ભાઈ એક સમજાણી હોય તો સ્થિર ખર્ચ સમજાવી શકાય, અસ્થિર ખર્ચ સમજાવી શકાય અને કુલ ખર્ચ પણ સમજાવી શકાય છે. તો સૌથી પહેલા આપણે તમે સ્થિર ખર્ચની રેખા, સ્થિર ખર્ચ એટલે કે સ્થિર ખર્ચ એટલે શું તેની આકૃતિ દ્વારા સમજૂતી મેળવી. હવે પછીના આપણે લેક્ચરમાં અસ્થિર ખર્ચ વિશે ભણીશું. અસ્તુ.